माइक्रोसॉफ्ट एक्सेल, एक्सेल रिलेटेड क्वेश्चन जी जी एस एस बी एक्जाम एट के कॉम्प्यूटर प्रोफेशन स्टेट एट के सीपीटी एक्जाम्स आए तम आना रिलेटेड क्वेश्चन होके आम अपने एवं क्वेश्चन है कि कोईपण व्यक्ति ना नाम सरनेम અને એના ફાધરનું નામ એક જ લાઇનમાં અથવા તો એક જ સેલમાં આપી દેવામાં આવ્યું છે. હવે જ્યારે એક્ઝામમાં એવી રીતે પૂછાતું હોય છે એક જ નામ આપી દેવામાં આવ્યું છે, કોમન ફૂલ નેમ આપી દેવામાં આવ્યું છે, એમાંથી આપણે નામનું આપણે ડિવિઝન કરવાનું છે, અલગ અલગ નામમાં આપણે કન્વર્ટ કરવાનું છે. તો એના માટે શું કરીએ? એના માટે આપણી પાસે જોઈએ તો બે મેથડ છે અલગ અલગ. જો આપણે સૌથી સહેલી અને ઝડપી મેથડ છે એના વિશે આપણે વાત કરીશું. તો અત્યારે જોઈએ કે નકુમ જયેશ અને રાજાભાઈ, નકુમ રાજેશ અને મનોજભાઈ, કણઝરિયા મહેશ અને કેતનભાઈ, પરમાર મયુર રાજુભાઈ અને મોદી નરેન્દ્ર. ઓકે, આ પ્રમાણે અહીંયા નામ આપી દેવાનું છે. હવે જોઈએ તો મારે આ બધા જ ત્રણે ત્રણ વ્યક્તિના અલગ અલગ નામ અલગ અલગ સેલમાં છે, તેના માટે શું કરું? ઓકે, તો હું એક એક, ધારો કે તમારી પાસે 10, 15, 20 હશે તો તમે એક એક લખી નાખશો, પણ જ્યારે 1000, 2000, 10000 હશે ત્યારે આપણે લખવા બેસીએ તો આપણો ખૂબ જ ટાઈમ વેસ્ટ થશે. ઓકે, તો એ આના આના માટે આપણે શું કરવું? સૌથી પહેલાં આને સિલેક્ટ કરી દેવાનું, પછી અહીંયા ડેટા ઉપર ક્લિક કરવાનું. ઓકે, ડેટા ઉપર ક્લિક કર્યા પછી આપણે અહીંયા જવાનું, ટેક્સ્ટ ટુ કોલમ. ઓકે, અહીંયા જે આપણે છે ડીલિમિટેડ, એટલે કે ડીલિમિટેડ રાખવાનું. પછી અહીંથી આપણે નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કર્યા પછી આપણે અહીંયા શું કરવાનું? જો સ્પેસ હોય, જો કોઈપણ નામ વચ્ચે સ્પેસ હોય તો સ્પેસ સિલેક્ટ કરવાનું, અથવા તો સ્પેસ નથી, કોમા હોય તો કોમા સિલેક્ટ કરવાનું, ડી કોલોન હોય તો ડી કોલોન સિલેક્ટ કરવાનું, અધર કાંઈ પણ વસ્તુ હોય તો અહીંયા એન્ટર કરી દે. ઓકે, તો આમાં જોઈએ તો મારે સ્પેસ છે તો મેં સ્પેસ સિલેક્ટ કરી, પછી નેક્સ્ટ આપવાનું અને પછી આપણે આપી દેવાનું ફિનિશ્ડ. આપી દેવાનું ફિનિશ. ઓકે, તો આપ જોઈ શકો છો કે અત્યારે બધા જ નામ ભેગા હતા, એની જગ્યાએ શું થઈ ગયું? બધાના નામ અલગ અલગ સેલમાં આવી ગયા. ઓકે, તો આપણે જોઈ શકીએ છીએ આ રીતે આપણે કોઈપણ નામને અલગ અલગ કોલમમાં આપણે લખી શકાય છે. ઓકે, આના સિવાયની જે બીજી મેથડ છે એમાં આપણે ફોર્મ્યુલાનો ઉપયોગ કરવો પડતો હોય છે, કે ફોર્મ્યુલા આવડવી જરૂરી છે. ઓકે, તો એના માટે આપણે શું કરવું? ઓકે, આ મેથડ આપણે સમજાઈ ગઈ હશે. આપણે નેક્સ્ટ મેથડ છે નવા સેલમાં આપણે ટ્રાય કરી. એક જ મિનિટ આપકો, અને હું કંટ્રોલ સેટ કરીને વાપસ પાછું લઈ લઉં. હવે મારે આના માટે શું કરવું? અમે જ્યારે આ પહેલી મેથડ હતી, બીજી મેથડ માટે ઇઝ ઇક્વલ ટુ LEFT લેફ કાઉન્સ કરવાનું, અને ટેક્સમાં આપણે એરે સિલેક્ટ કરવાનું, પાછું કોમા કરી અમે શું કરવાનું? એક ફાઇન્ડ વસ્તુ કરવાની. શું ફાઇન્ડ કરવાનું? આપણે સ્પેસ છે, સ્પેસ ફાઇન્ડ કરવાનું છે કે કોલમમાં A1માંથી. ઓકે, આને એન્ટર આપી દે. ઓકે, તો આપણે જોઈએ કે હજી કંઈક મિસ્ટેક છે. ઓકે, તો આવી ગયું. ઓકે, તો આપણે જે પહેલું નામ છે નકુમ, તો આ સાઈડ જે પહેલું સરનેમ હશે તે બધામાં આપણે ફાઇન્ડ કરી શકીએ. ઓકે, જોઈ શકાય છે આપણે નકુમ કણઝરિયા, પરમાર અને મોદી. આ રીતે આપણે રાઇટ અને લેફ્ટ અને મિડ ફંક્શનથી આપણે બધી જ વસ્તુઓના નામ અલગ અલગ કરી શકાય છે. ઓકે, આ રીતે આપણે જોઈ લઈએ ફોર્મ્યુલા શું છે. એકવાર લેફ્ટ ટેક્સમાં A1 ફાઇન્ડ, જે ડબલ અહીંયા વચમાં સ્પેસ મૂકવાની, સ્પેસ નહીં મૂકો તો આન્સર સહી નહીં આવે. ઓકે, તો આના વચ્ચે સ્પેસ મૂક. ઓકે, તો આ રીતે આપણે કોઈપણ વ્યક્તિ છે તેના એક જ કમ્પ્લીટ ફૂલ નેમ આપી દેવામાં આવ્યું છે, તેના અલગ અલગ નામ કરી શકાય છે. ઓકે મિત્રો, આપકો એ વિડીયો અચ્છા લગા હોગા, ઇસ વિડીયો કો લાઇક કીજીએ. ઓર મિત્રો, જો ભી જો પ્રાઇમરી એક્ઝામથી GSSB દ્વારા લેવામાં આવી રહી હતી એક્ઝામ, ઇસમે જો ભી લોક પાસ થઈ ગયા છે પ્રાઇમરી એક્ઝામમાં અને સેકન્ડ એટલે કે કોમ્પ્યુટર પ્રોફિશન્સી ટેસ્ટની પ્રિપેરેશન કરી રહ્યા છે, તેના મારા તરફથી બેસ્ટ ઓફ લક અને આપ તે CPT એક્ઝામમાં પાસ થઈ જાઓ. અને મિત્રો, આ વિડીયોને લાઇક કરશો, કમેન્ટ કરશો, અને મિત્રો અભી તક આપને મારી ચેનલ સબસ્ક્રાઇબ નહીં કહે તો સબસ્ક્રાઇબ કરી લીજીએ, ઓર પાસમાં જો બેલ આઇકન ઉસકે ઉપર ક્લિક કરી દીજીએ, ક્યોંકિ મેં કોઈ ભી વિડીયો અપલોડ કરો આપકો નોટિફિકેશન મિલતા રહે. થેન્ક્સ ટુ વોચ ધીસ વિડીયો.